ગાંધીધામમાં કોલસા ટ્રાન્સપોર્ટના ધંધાર્થીનું અપહરણ 25 લાખની ખંડણી મંગાઈ. ગાંધીધામમાં કોલસાની લીવેજ અને ટ્રાન્સપોર્ટના ધંધાર્થી યુવકનું અપહરણ કરી અજાણ્યા શખ્સોએ 25 લાખની ખંડણી માંગતા પોલીસ ખાતામાં દોડધામ મચી ગઈ છે. અભ્યત યુવકના પિતા અને પત્નીને વોટ્સએપ પર વોઇસ મેસેજ મોકલી ખંડણી મંગાઈ છે. ગાંધીધામના ગળપાદર ભવાનીનગરમાં રહેતા ભીખાભાઈ શંકરભાઈ ગોહિલે અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. ભીખાભાઈએ પોલીસને જણાવ્યું કે ગઈકાલે સાંજે 7:45ના અરસામાં તેમના પુત્ર જયદીપના મોબાઈલ વોટ્સએપ પરથી એક વોઇસ મેસેજ મળ્યો હતો. વોઇસ મેસેજમાં અજાણી વ્યક્તિએ ધમકી આપતા જણાવ્યું હતું કે જયદીપ અમારી પાસે છે, કાલે 3 વાગ્યા સુધીમાં 25 લાખ તૈયાર રાખજે, નહીં તો તારા દીકરાની લાશ મળશે. આ જ મેસેજ જયદીપના મોબાઈલ પરથી તેની પત્નીને પણ મોકલાયો હતો. ખેતીકામ માટે પોતાના વતન પાટણના પંચાસર ગામે ગયેલા ભીખાભાઈ તાબડતોબ રાત્રે ઘરે દોડી આવ્યા હતા. ઘરે આવીને પૂછતાછ કરતા જાણવા મળ્યું હતું કે જયદીપ શુક્રવારે સવારે 11:30 કલાકે તેની બ્રેજા કાર લઈને ઓફિસે જવા નીકળ્યો હતો. ત્યારબાદ સાંજે તેના અપહરણ ખંડણીનો મેસેજ મળ્યો હતો. ભીખાભાઈ મધરાત્રે પોલીસ મથકે દોડી જતા પોલીસની ઊંઘ પણ ઉડી ગઈ હતી. બનાવ અંગે પોલીસે પરોઢે 5 કલાકે અજાણ્યા શખ્સો સામે વિવિધ કલમો તળ ફરિયાદ નોંધી હતી. ભીખાભાઈએ પોલીસને જણાવ્યું હતું કે તેમણે વળતો મેસેજ કરી અપહરણકારોને રૂપિયા આપવાની તત્પરતા દાખવી જયદીપ જોડે વાત કરાવવા જણાવ્યું હતું. ત્યારે અપહરણકારે પૈસા આપવા આવવાની જરૂર નથી, હવાલો કરી દેજો તેમ શેઠે જણાવ્યું હોવાનું વળતો જવાબ આપ્યો હતો.